नमस्कार विद्यार्थी मित्रों, आप सब बालकोनु समर्पण विद्या मंदिर शाला वती आजना वीडियो लेक्चर में हार्दिक स्वागत करू छू। विद्यार्थी मित्रों, गया वीडियो में आपणे वर्ब फॉर्म्स एटले के क्रियापदना रूपनो अभ्यास कर्यो हतो के क्रियापदना मूल रूप ने केवा प्रत्यय लगाड़वाथी केवुं रूप बने, क्या क्रियापदों एवा छे कि जेना इन्फिनिटिव एटले के मूल क्रियापद अने पास्ट पार्टिसिपल एटले के भूतकुदरना रूप सरखा होय, क्या क्रियापदों एवा छे के मूल क्रियापद ने एटले के इन्फिनिटिव वर्ब्स ने ईएन प्रत्यय लगाड़वाथी क्रियापदनु पास्ट पार्टिसिपलनु रूप बने छे, अने अमुक रूपों एवा छे कि जे साव अनियमित रूपों छे कि जेना त्रणेय रूपों अलग अलग छे, एवा रूपों अने त्रणेय रूपों सरखा छे एवा रूपों। तो आ बधानो अभ्यास विद्यार्थी मित्रों आपणे गया वीडियो में कर्यो हतो अने ने आगळना वीडियो में आपणे सीम्पल पास्ट टेन्सनो अभ्यास करता हता। तो आपणे जोयुं हतुं विद्यार्थी मित्रों के सीम्पल पास्ट टेन्स क्यारे वपराय, केवी रीते वपराय, केवा क्रियापद आवे, केवा शब्दो आवे, तेनो अभ्यास आपणे ते वीडियो में कर्यो हतो। तो विद्यार्थी मित्रों आजना वीडियो में सीम्पल पास्ट टेन्सनी नेगेटिव सेंटेन्स एटले के नेगेटिव रचना केवी रीते बने, नकार वाक्य केवी रीते बने तेनो विस्तृत अभ्यास अने सीम्पल पास्ट टेन्सना क्वेश्चन्स अने आंसर केना क्वेश्चन्स अने आंसर केवी रीते अपाय, क्वेश्चन केवी रीते बने तेनो विस्तृत अभ्यास आपणे विद्यार्थी मित्रों आजना वीडियो में करीशुं। हवे आगळ जोईए विद्यार्थी मित्रों, हवे विद्यार्थीओ सीम्पल प्रेझन्ट टेन्स एटले आपणे आगळ જોઈએ એનું ગુજરાતી શું બનશે। સિમ્પલ એટલે સાદો, પ્રેઝન્ટ એટલે વર્તમાન અને ટેન્સ એટલે કાળ, કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ કે સાદા વર્તમાન કાળની જેમ સિમ્પલ પાસ્ટ ટેન્સ એટલે કે સિમ્પલ પાસ્ટ ટેન્સ એટલે કે સાદા ભૂતકાળની નકાર રચના સમજવા માટે ડુ ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ વાપરવું પડશે। હવે વિદ્યાર્થી મિત્રો તમને યાદ છે કે આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો જ્યારે અભ્યાસ કર્યો હતો ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની નકાર રચના કરવા માટે ડુ અને ડસ આ બંને ડુના સહાયકારક ક્રિયાપદનો આપણે અભ્યાસ કર્યો હતો। તો ડુ કોની સાથે વપરાતું હતું? આઈ, વી, યુ, ધે અને બહુવચન આ બધાની સાથે આપણે શું વાપરતા હતા? ડુ અને હી, શી અને ઈટ આ ત્રણેય ત્રીજા પુરુષ એકવચન સાથે ડઝ વાપરતા હતા। એવી જ રીતે પ્રશ્ન રચનામાં પણ આઈ, વી, યુ, ધે બહુવચન સાથે, ડુ અને હી, શી, ઈટ એકવચન સાથે ડઝ વપરાતું હતું। પણ વિદ્યાર્થી મિત્રો હવે આપણે સિમ્પલ પાસ્ટ ટેન્સમાં ડુનું ભૂતકાળનું ક્રિયાપદ કયું બને? ડુ, ડીડ અને ડન આ એના ત્રણેય રૂપ છે। તો આ ડુ છે એ મૂળ ક્રિયાપદ છે એટલે કે ઇન્ફિનિટિવ છે, ડીડ છે એ પાસ્ટ ટેન્સનું રૂપ છે અને ડન છે એ પાસ્ટ પાર્ટિસિપલ છે। આપણે આગળના વિડીયોમાં સમજે ઇન્ફિનિટિવને શું કહીશું, વી વન પાસ્ટ ટેન્સના રૂપને, વી ટુ અને પાસ્ટ પાર્ટિસિપલને વી થ્રી। તો હવે સિમ્પલ પાસ્ટ ટેન્સની નકાર રચના બનાવવા માટે અને ક્વેશ્ચન આન્સર રચના સમજવા માટે આપણે ડીડ ક્રિયાપદનો ઉપયોગ કરીશું। તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આ ડીડ ક્રિયાપદને લગતું કોષ્ટક સમજી લઈએ। હવે જુઓ સિંગ્યુલર અને પ્લુરલ, તો સિંગ્યુલર અને પ્લુરલ ભૂતકાળનું ક્રિયાપદ કયું છે? ડુનું ભૂતકાળનું ક્રિયાપદ ડીડ છે। તો આ ડીડ ક્રિયાપદનો ઉપયોગ કરીને આપણે કોષ્ટક બનાવીએ। આઈ સાથે ડીડ ક્રિયાપદ, બહુવચન વી સાથે પણ કયું ક્રિયાપદ આવશે વિદ્યાર્થી મિત્રો? ડીડ, યુ સાથે ડીડ ક્રિયાપદ, બહુવચન યુ સાથે પણ ડીડ, હી, શી, ઈટ સાથે પણ ડીડ અને ધેય સાથે ડીડ।
तो विद्यार्थी मित्रों तमने हवे ख्याल आवशे के डीड क्रियापद एटले के सीम्पल पास्ट टेन्स में बने वचन एटले के सींग्युलर अने प्लूरल अने त्रणे त्रण पर्सन के प्रथम बीजो अने त्रीजो त्रणे पुरुष साथे बधानी साथे हमेशा क्रियापदनो क्यो रूप वपराय छे भूतकाळनो रूप वपराय छे। जो कि आ डीड तो आपणे शेना माटे वापरीए छीए नकार रचना बनावा माटे सहायकारक क्रियापद तरीके। केवा क्रियापद तरीके विद्यार्थी मित्रों सहायकारक क्रियापद तरीके अने एनी साथे मूळ क्रियापद मुख्य क्रियापद तो जे आवे छे एज क्रियापद होय पण डीड से खाली सहायकारक क्रियापद तरीके नकार रचना में अने प्रश्न रचना में आपणे वापरवुं जरूरी बने छे। तो विद्यार्थी मित्रों आ कोष्टक उपरथी तमने ख्याल आवे छे के बधा करता सर्वनाम के नामनी साथे हमेशा छे क्यो क्रियापद वपराय छे डीड से नकार रचना में अने प्रश्न रचना में डीडनुं भूतकाळनुं रूप वपराय छे। तो आपणे नकार रचनानो अभ्यास करी लईए विद्यार्थी मित्रों पहला शुं आवशे करता पछी डीड नॉट बधामां कॉमन ज छे पछी क्रियापदनुं मूळ रूप। हवे जुओ विद्यार्थी मित्रों આપણે ક્રિયાપદનું મૂળ રૂપ થઈ જાય છે શું કામ મૂળ રૂપ થઈ જાય છે તો કે ડીડ છે એ ડૂનું કયું રૂપ છે ડીડ છે એ ડૂનું ભૂતકાળનું રૂપ છે તો અહીંયા આપણે ડીડ ભૂતકાળનું રૂપ વાપરીએ ને અહીંયા પણ ભૂતકાળનું રૂપ વાપરીએ તો એ યોગ્ય ગણાતું નથી। અંગ્રેજીમાં બે ભૂતકાળના રૂપો એક વાક્યમાં ક્યારેય ભેગા થવા જોઈએ નહીં। જો અહીંયા ડીડ વાપરીએ અને અહીંયા પણ ભૂતકાળના રૂપ વાપરીએ તો બંને નિયમો ભૂતકાળના રૂપો ભેગા થઈ જાય છે એટલે અહીં ડીડ વાપરીએ ત્યારે ક્રિયાપદનું કેવું રૂપ વાપરશું મૂળ રૂપ। મૂળ રૂપ એટલે કયું રૂપ કે વી વન એટલે કે ક્રિયાપદનું મૂળ રૂપ કે જેને ઇન્ફિનિટિવ કહેવાય અને પછી કર્મ અને પછી અન્ય શબ્દો। તો હવે નકાર રચનાને આપણે ઉદાહરણ સહિત સમજીએ। હવે જોઈએ પહેલાં ડીડ નોટનું ટૂંકું રૂપ ડીડન્ટ આપણે ટૂંકા રૂપોનો અભ્યાસ પણ સાથે સાથે કરતા જઈએ છીએ। ડુ નોટ હતું તો ડુ નોટનું ટૂંકું રૂપ શું બનતું હતું વિદ્યાર્થી મિત્રો ડોન્ટ ડઝન્ટ ડઝ નોટનું ટૂંકું રૂપ કયું બને ડઝન્ટ એવી જ રીતે ડીડ નોટનું ટૂંકું રૂપ શું બનશે વિદ્યાર્થી મિત્રો ડીડન્ટ બનશે। તો આ બધા જ ટૂંકા રૂપો તમારે યાદ રાખવા જરૂરી બનશે। નોંધ બે ભૂતકાળના રૂપો ક્યારેય ભેગા થવા જોઈએ નહીં કે જે આપણે આગળની વાક્ય રચનામાં જોયું। તો હવે આપણે વાક્યનો આપેલું જે વિધાન વાક્ય છે એનો નકારમાં ફેરવતા આપણે શીખીએ। એક્ઝામ્પલ જોઈએ રમેશ પ્લેડ વેલ રમેશ છે એ શું છે વિદ્યાર્થી મિત્રો અહીંયા કરતા છે પ્લેડ છે એ શું છે ક્રિયાપદ છે અને વેલ છે એ અન્ય શબ્દ છે કે રમેશ સારું રમ્યું। હવે વાક્યને નકાર વાક્ય બનાવીએ તો નકારની વાક્ય રચના કઈ છે વિદ્યાર્થી મિત્રો આપણે સેજ ઉપર લખી નાખીએ કરતા પ્લસ ડીડ નોટ પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ એટલે કે વિવન પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દો। તો આપણે વાક્યરચના પ્રમાણે ગોઠવતા જઈએ રમેશ છે એ કરતા આવશે પહેલાં વાક્યરચના પ્રમાણે ડીડ નોટ ક્રિયાપદનું મૂળ રૂપ હવે અહીંયા પ્લેડ છે એ સાદા ભૂતકાળમાં છે તો પ્લેડમાંથી ઈડી પ્રત્યે નીકળી જાય તો ક્યુ બનશે ક્રિયાપદનું મૂળ રૂપ પ્લે બનશે અને વેલ અન્ય શબ્દો એમ જ રહેશે। તો આપણું વાક્ય શું બન્યું રમેશ ડીડ નોટ પ્લે વેલ કે રમેશ સારું રમ્યો ન હતો। પહેલાં વાક્યમાં શું કીધું કે રમેશ સારું રમ્યો બીજું વાક્ય નકેડ્યું બનાવ્યું એટલે પ્લેડનું શું થઈ ગયું ડીડ નોટ પ્લે અને વાક્ય બની ગયું નકાર વાક્ય બની ગયું અને નકાર દર્શક નોટ છે એ મૂકવું ફરજિયાત બને છે નોટ શબ્દ ન હોય તો આપણું વાક્ય નકાર બનતું નથી। હવે બીજું ઉદાહરણ જોઈએ યુ સેંગ અ સોંગ કે તું ગીત ગાતો હતો હવે અહીંયા સેંગ છે એ કયું રૂપ છે વિદ્યાર્થી મિત્રો ક્રિયાપદનું
बीजू रूप है तेनु मूल रूप क्यों बन छे सींग, बीजू रूप सेंग अने त्रीजु रूप सांग। तो बीजू रूप है विद्यार्थी मित्रों क्यों बन छे सेंग ग। तो आ केव रूप है क्रियापद पास्ट टेन्स नु रूप है। सॉन्ग एटले गीत। हवे आपणे नेगेटिव वाक्य बनावीए के करता तरीके यू सेंग भूतकाळनु रूप छे। तो आपणे भूतकाळमांथी वाक्यने नकारमां फेरवानुं छे। तो भूतकाळ दर्शक शब्द पहेला वाक्य रचना प्रमाणे क्यों आवशे डीड नॉट, पछी क्रियापदनुं मूळ रूप सेंगनुं मूळ रूप शुं थशे विद्यार्थी मित्र सींग। आपणे जोयुं सींग सेंग अने सांग। तो सेंग छे ई पास्ट टेन्सनुं रूप छे। आपणे त्यां इन्फिनिटिव एटले के वी वन क्रियापदनुं मूळ रूप लखवानुं छे। सींग अने सॉन्ग छे ई एम ज रहेशे। समझाणो विद्यार्थी मित्रों के नकार रचना केवी रीते थाय। तमे कोईपण काळ भणो कोईपण टेन्स ई कोईपण टेन्स ने तमे नकार रचना मात्र वाक्य रचना याद राखो जेथी तमने कोईपण टेन्सनुं नकार वाक्य बनावानुं सरळ पड़े। हवे विद्यार्थी मित्रों आपणे आगळ समझिए के सीम्पल पास्ट टेन्स ना क्वेश्चन केवी रीते बने अने एना आंसर केवी रीते अपाय। तो विद्यार्थी मित्रों आपणे अहींया जोईए के सीम्पल पास्ट टेन्सना क्वेश्चन अने आंसर केवी रीते अपाय। तो हवे जोईए विद्यार्थी मित्रों प्रश्नार्थ वाक्य। तो के प्रश्नार्थ वाक्यमां शरूआतमां प्रश्न सूचक शब्द क्यो आवशे डीड। डीड पछी शुं आवशे प्लस करता। अहींया करता नथी लख्युं आपणे लखी नाखीए। नवी ज वाक्य रचना लखीए डीड प्लस करता प्लस क्रियापदनुं मूळ रूप एटले के वी वन प्लस कर्म अने प्लस अन्य शब्द। तो वाक्य रचना प्रमाणे आपणे प्रश्न बनावी नकार नकारमां जवाब सरळताथी आपी शके विद्यार्थी मित्रों। तो हवे आपणे जोईए पहेलुं वाक्य के मोन्टू ड्रिंक मिल्क के मोन्टू दूध पीतो हतो। आपणे वाक्य शुं छे तो के मोन्टू दूध पीतो हतो। तो आपणो विद्यार्थी मित्र प्रश्नार्थ वाक्य केवी रीते बनशे। पहला प्रश्न सूचक शब्द केवो वापरशुं डीड। डीड ने वाक्यनी शुरुआतमां लखवानो छे एटले के डी केवो आवशे कैपिटल। पछी मोन्टू करता छे अने नाम छे एटले नाममां तो हमेशा पहेलो अक्षर केवो होय कैपिटल मोन्टू। पछी क्रियापदनું मूळ रूप हवे ड्रिंक छे ई क्रियापदનું કેવું રૂપ છે બીજું રૂપ છે તેનું પહેલું રૂપ શું બનશે વિદ્યાર્થી મિત્રો ડ્રિંક એનો છે એ શું થઈ આઈનો છે એ શું થઈ જાય એ થઈ જાય અને જ્યારે આઈનો યુ બની જાય ત્યારે એ કયું રૂપ બને ત્રીજું રૂપ બને જેનો અભ્યાસ આપણે આગળના વિડીયોમાં કર્યો હતો કે ડ્રિંક ડ્રેન્ક અને ડ્રંક અને મિલ્ક છે એ અન્ય શબ્દો એમ જ રહીને છેલ્લે શું વપરાશે क्वेश्चन मार्क एट्ले के प्रश्नार्थ चिन्ह। तो आप वाक्य शू बन डीड मोन्टू ड्रिंक मिल्क के शू मोन्टू दूध पीतो हतो। तो आ क्यों वाक्य बनू प्रश्नवाक्य बनू। हाँ विद्यार्थी मित्रों आप यस अने नो में जवाब आपवाना छे। तो आप जुए यस में जवाब कि यस हाँ मोन्टू ने बदले सर्वनाम शू वपराय नर जाति है एट्ले ही अने डीड सहायकारक क्रियापदनु डीड यस ही डीड अने नो ही डीडंट के जे आपणे जोईए के डीड नॉट नो टूंकू रूप क्यूँ छे डीडंट एटले आपणे अहींया टूंका रूपनो उपयोग करीशुं के डीडंट। हवे बीजुं जे उदाहरण जोईए राज एंड रवि वेन टू गोवा के राज अने रवि गोवा गया। तो प्रश्न वाक्य बनावशू पण वाक्य छे ई वेंट सादो भूतकाळ दर्शावे छे एटले सादा भूतकाळवाळा वाक्यमां क्यूँ आवशे सौ प्रथम डीड प्रश्न सूचक शब्द पछी करता कोण छे राज अने रवि एटले राज अने रवि बंने करता। पछी वेंटनुं मूळ क्रियापद शुं बनशे गो। विद्यार्थी मित्रों गो छे ई मूळ क्रियापद वेंट छे ई पास्ट टेन्सनुं અને ગોન છે એ પાસ્ટ પાર્ટિસિપલ એટલે કે આ વી ટુ આ વી થ્રી અને આ છે કયું બનશે વી વન। હવે વિદ્યાર્થી મિત્રો આપણે પહેલું ક્રિયાપદ બીજું ત્રીજું એમ નહીં યાદ રાખીએ પણ વી વન એટલે તમારે શું યાદ રાખવાનું મૂળ ક્રિયાપદ વી ટુ હોય તો
પાસ્ટ ટેન્સનું વી થ્રી હોય તો પાસ્ટ પાર્ટિસિપલ એવી રીતે ધીમે ધીમે તમારે યાદ રાખવાનું છે. તો આ પ્રશ્નાર્થ વાક્ય જોયું કે ડીડ રાજ એન્ડ રવિ ગો ટુ ગોવા, શું રાજ અને રવિ ગોવા ગયા હતા? હવે યસમાં જવાબ એ યસ. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાલી મોન્ટુ એક જ વ્યક્તિ હતો એટલે આપણે સર્વનામ કયું વાપર્યું? હી વાપર્યું. પણ અહીંયા રાજ અને રવિ બે વ્યક્તિ છે, એટલે બે વ્યક્તિ છે એટલે એ શેમાં છે? બહુવચનમાં. તો બહુવચનનું સર્વનામ કયું છે વિદ્યાર્થી મિત્રો? ધે. તો આપણે કયું વાપરશું? ધે, કે રાજ અને રવિને બદલે ધે, અને પ્રશ્નસૂચક શબ્દ ડીડ. એવી રીતે નો નો ધે ડીડન્ટ. તો જોયું વિદ્યાર્થી મિત્રો કે સિમ્પલ પાસ્ટ ટેન્સની નેગેટિવ સેન્ટેન્સ કેવી રીતે બને અને ક્વેશ્ચન એન્ડ આન્સર કેવી રીતે અપાય તે હવે તમને સમજાઈ ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો, નીચે કેટલાક વાક્યો આપેલા છે જેને તમારે આ વિડીયો તમે નોટબુકમાં લખો, એની નીચે આ વાક્યના જવાબ પણ પ્રશ્ન સહિત લખવાના રહેશે. પહેલાં પ્રશ્ન અને પછી જવાબ. હવે શું છે કે નીચેના વાક્યોને નકાર બનાવો. તો આ વાક્ય છે પહેલું, ધ મંકી જમ્પ ઓન ધ રૂફ. આ વાક્યને કેવું બનાવવાનું છે તમારે? નેગેટિવ, કે જે નેગેટિવ વાક્ય રચનાનો ઉપયોગ કરીને એને જોતાં જોતાં બનાવવાનું છે. બીજું, રમેશ બ્રોટ એન એસે, એસેના સ્પેલિંગ આવી રીતે આવશે, રમેશે પત્ર નલું નિબંધ લખ્યો. ત્રીજું, કાવ્યા સેટ ઇન ધ ચેર. આ ત્રણે ત્રણ પહેલાં તમારે આ વાક્ય લખવાનું, પછી એની નીચે નકાર વાક્ય લખવાનું, પછી બીજું વાક્ય નકાર વાક્ય, ત્રીજું વાક્ય નકાર વાક્ય, એવી રીતે લખવાનું રહેશે. આગળ ત્રીજું, બીજો પ્રશ્ન કે નીચેના વાક્યોને પ્રશ્ન બનાવી યસ અને નોમાં જવાબ આપો. તો પ્રશ્ન બનાવી એના યસ અને નોમાં જવાબ આપવાના છે. તો પહેલું વાક્ય છે હી હેલ્પ હિઝ ફ્રેન્ડ, પ્રશ્ન બનાવી યસ નોમાં જવાબ આપવાના છે. રાધા કુકડ ગુડ ફૂડ, રાધા છે એ સારી રસોઈ બનાવતી હતી. કેતન પ્લેડ ફૂટબોલ, કેતન ફૂટબોલ રમ્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ છે છ વાક્ય તમારે આજના હોમવર્કમાં, પણ તમે આ વિડીયો છે એ તમે બુકમાં લખી નાખો, પછી નીચે આ પ્રશ્નના જવાબ પણ વાક્યના જવાબ તમારે લખવાના છે. તો આ વિડીયોમાં આપે સિમ્પલ પાસ્ટ ટેન્સની નેગેટિવ સેન્ટેન્સ અને એની ક્વેશ્ચન આન્સર રચના કેવી હોય તેનો આપણે અભ્યાસ કર્યો, અને સાથે સાથે એક વખત રિવિઝન કરી લઈએ કે પાસ્ટ ટેન્સ ક્યારે વપરાય. તો કે અગાઉ થઈ ગયેલી ક્રિયાનું વર્ણન કરવા માટે પાસ્ટ ટેન્સ વપરાય, અને પાસ્ટ ટેન્સમાં કેવા શબ્દો આવે? તો કે યસ્ટરડે, લાસ્ટ, લાસ્ટવાળા શબ્દો આવશે. પછી યસ્ટરડે, વન્સ, આ બધા શબ્દોનો આપણે અભ્યાસ કર્યો. ક્રિયા પછી કેવું વપરાય? હંમેશા વી ટુ, એટલે ક્રિયાપદનું કેવું રૂપ વપરાય છે? ભૂતકાળનું રૂપ વપરાય છે. પછી એનો ક્વેશ્ચન કેવી રીતે બને, એના આન્સર કેવી રીતે બને તેનો વિસ્તૃત અભ્યાસ વિદ્યાર્થી મિત્રો આપણે આજના વિડીયોમાં કર્યો. અને વિદ્યાર્થી મિત્રો, હવે પછીના વિડીયોમાં આપણે સિમ્પલ ટેન્સમાંથી છેલ્લો ટેન્સ કે સિમ્પલ ફ્યુચર ટેન્સ એનો આપણે વિસ્તૃત અભ્યાસ કરીશું. આપણે આગળ વિડીયોમાં જોયું કે ટેન્સના કુલ ત્રણ પ્રકાર છે, પ્રેઝન્ટ, પાસ્ટ અને પરફેક્ટ. તેમાંથી ત્રણ જે સિમ્પલ ટેન્સ છે એ સિમ્પલ ટેન્સમાંથી ત્રીજો ટેન્સ કે જે સિમ્પલ ફ્યુચર ટેન્સ કે સાદો ભવિષ્યકાળ, આનો અભ્યાસ આપણે હવે પછીના વિડીયોમાં સિમ્પલ ફ્યુચર ટેન્સનો અભ્યાસ વિસ્તૃત રીતે કરીશું.